નમસ્કાર, સ્વાગત છે આપનું ભારત એટ 75માં 75 વર્ષ આઝાદીના આપણે અત્યારે જ્યારે ઉજવી રહ્યા છે ત્યારે ભારતની ગ્રોથ સ્ટોરી કેવી રહી છે એનું આપણે એક વિશ્લેષણ કરતા હોઈએ છીએ અને આ વીક આખું આપણે કરતા રહીશું અને કયા એવા રિફોર્મ્સ હતા કે કયા એવા નિર્ણયો હતા કે જે સ્ટ્રેટેજીસ હતી જે એક ભારતનો એક રોડ મેપ ચેન્જ કર્યો છે ને એની સાથે જ એ જ વાત કરશું ને એની માટે આપણી સાથે જોડાયા છે એલિક્સિર ઇક્વિટીઝના ડિરેક્ટર દીપન મહેતા અને કેઆર ચોકસી હોલ્ડિંગ્સના દેવેન ચોકસી. બંનેનું આપનું ઘણું સ્વાગત છે CNBC બજારમાં. અને દીપન, આપણે જ્યારે 75 વર્ષની જર્ની જોઈએ અને પાછળ જ્યારે જઈએ તો કઈ રીતના તમે જોયો છે આપણી જે ભારતની જે ગ્રોથ સ્ટોરી છે ઇકોનોમી પોઈન્ટ ઓફ વ્યૂ વીઝ ફાઇનાન્શિયલ માર્કેટ્સ પોઈન્ટ ઓફ વ્યૂ, તમે જો એક બ્રીફમાં કહેવું હોય તો તમે કઈ રીતની એ જર્ની ગણાવશો? પ્રીતિ, ગુડ આફ્ટરનૂન એન્ડ તમારા શો પર બોલવા માટે થેન્ક યુ વેરી મચ. તો આપણે જે 75 યર્સ ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સનું આપણે ધારો કે થોડું એનાલિસિસ કરશું તો આપણે છે ને તે 75 યર્સ વી ટુ બ્રેક ઇટ અપ ઇન્ટુ 3 પીરિયડ્સ. એક તો ફ્રોમ ઇન્ડિપેન્ડન્સ ટુ 1991, જ્યાં સુધી આપણી એક કંટ્રોલ્ડ ઇકોનોમી હતી અને ગવર્મેન્ટ વોઝ ઇન્વોલ્વડ ઇન એવરીથિંગ ફ્રોમ લાઇસન્સિંગ ઓફ પ્રોડક્શન કેપેસિટી ઓલ ધ વે ટુ એન્ડ પ્રોડક્ટ પ્રાઇસીસ. એ સમય એવો હતો કે સ્ટીલના પ્રાઇસ, સિમેન્ટના પ્રાઇસ પણ ગવર્મેન્ટ ડિક્ટેટ કરતી હતી અને લાઇસન્સ વગર તમે પ્રોડક્શન નથી કરી શકતા હતા. એટલે ઘણા બધા કંટ્રોલ્સ હતા ઇમ્પોર્ટ એક્સપોર્ટ પર. સો દેટ વોઝ ધ પોઝિશન ઇન્ડિયા 1947 ટુ 1991. And that was a period of very slow growth. One would call it the Hindu growth rate also. And all this slow growth and government controls created a financial crisis in 1990. And therefore, after 1991, liberalization after Manmohan Singh's budget આવ્યું તે વખતે. Thereafter, from 1991 to, I would say, till BJP came to power in 2014, that was the second phase of India's, economic growth phase. And a period there was a great deal of political turmoil. There was a lot of scams, corruption scandals. And then we had 10 years of UPA government. There was again great deal of stagnation and koi jatni economic policies enact kari nathi. But if you see from 2014, the time that BJP government, Narendra Modi has taken over, that is the third phase and the golden phase of India's economic journey. And we have seen ke ghana bada reforms aayava che. As much as what reform we saw in 1991 may be better, ઘણા રિફોર્મ્સ આવ્યા છે જેનાથી આપણી આખી ઇકોનોમીની જે ટ્રેજેક્ટરી છે, જે આખો જે પાથ છે, that has gone to a very high growth level, and we can discuss all those changes which have come in the last few years or so, right from 2014. એબ્સોલ્યુટલી. ઓફકોર્સ એક ગ્રોથ સ્ટોરી રહી છે પણ જે લાસ્ટ 8 to 9 યર્સ રહ્યા છે એ એક એમાં ઘણા બધા આપણે મેજર ચેન્જીસ જોયા છે. પણ દેવેનભાઈ, ઓફકોર્સ ઇકોનોમિક ગ્રોથ આપણે સ્ટોરી સાથે, ફાઇનાન્શિયલ માર્કેટ સ્ટોરી સાથે એક જે શેર બજાર છે આપણું એ પણ એક મોટો રોલ પ્લે કરે છે. શેર બજારનો તમે કઈ રીતનો ગ્રોથ જોઈ રહ્યા છો? સ્ટોક માર્કેટ કઈ રીતે ફ્લરિશ થયું છે? તો સૌથી પહેલા તો આઝાદીના અમૃત મહોત્સવની આપ સર્વેને અને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. કદાચ આપણી જિંદગી માટેનો આ એક સુવર્ણ કાળ છે, એ વસ્તુ આપણે ચોક્કસપણે માણીને ચાલીએ છીએ. જે રીતે છેલ્લા 8 વર્ષમાં દેશની આપણે પ્રગતિ જોઈ રહ્યા છે એ રીતે જોતા ખરેખર એવું કહી શકાય કે આઈ થિંક આપણે એક એઝ અ કન્ટ્રી આપણે એક 100 વર્ષની તૈયારી રૂપે આજે 75મા વર્ષે બહુ સરસ રીતે આગળ વધી રહ્યા છે. માર્કેટની અંદર આપણે છેલ્લા કેટલા વર્ષોથી આપણે ઇકોનોમીમાં આપણે રહ્યા છીએ અને કેટલા વખતથી માર્કેટ સાથે પણ સંકળાયેલા છે. છેલ્લા લગભગ 35 વર્ષના મારા પોતાના અનુભવથી અને કદાચ અમારા ઓર્ગેનાઇઝેશન 1912થી આઈ થિંક અમે લોકો આ માર્કેટ સાથે સંકળાયેલા છીએ. આજે 110 વર્ષ અમારું ઓર્ગેનાઇઝેશન પણ આ માર્કેટમાં જોડાયેલું છે. એ બધા અનુભવને ભેગા કરીએ તો એક વસ્તુ બહુ ક્લિયર કટ બહાર આવે છે કે ઇન્ડિયાની ઇકોનોમી ઇન્ડિપેન્ડન્સ પછી કદાચ પહેલી વખત આટલી સુરક્ષિત રીતે આગળ વધી રહી છે. લગભગ 2013-14ની અંદર $2 ટ્રિલિયન ઇકોનોમીની અંદર એક આપણી સાઇઝ હતી, જે આજે આપણે લગભગ આવનારા 3 વર્ષમાં $5 ટ્રિલિયન
અને 2035 સુધીમાં લગભગ આપણે $10 ટ્રિલિયન ઇકોનોમી થતી જોઈ રહ્યા છે. તો એક જર્ની એવું કહી શકાય કે છેલ્લા 8 વર્ષમાં આ જે જર્ની શરૂ થઈ છે, તો 2015 થી 2035નો જે 20 વર્ષનો જે પીરિયડ છે, એ પીરિયડ આપણી ઇકોનોમી માટે 5 ગણો ગ્રોથ લાવશે. $2 ટ્રિલિયન થી લગભગ $10 ટ્રિલિયન. તો 5 times growth I think in next 20 years in current period. તો એ રીતે કહી શકાય કે વર્લ્ડમાં તમે 100 વર્ષની હિસ્ટ્રી પણ કાઢીને જુઓ તો દરેક દેશને લગભગ 100 વર્ષમાં એક 20 વર્ષ એવા મળે છે કે જેમાં એને પ્રોસ્પર થવાનો એક ઓપોર્ચ્યુનિટી મળે છે, એક અવકાશ મળે છે. આપણી ઇકોનોમી માટે કદાચ 2015 થી 2035નો જે પીરિયડ છે એ પ્રોસ્પેરિટીનો પીરિયડ ઉભો થાય છે, જે આવનારા 25 વર્ષથી 50 વર્ષ માટે આખી ઇકોનોમીને એક સુરક્ષિત ડિરેક્શનમાં લઈ જઈ રહ્યો છે. સો આઈ થિંક ઇટ્સ અ વેરી એક્સાઇટિંગ પીરિયડ. માર્કેટ પોઈન્ટ ઓફ વ્યૂથી પણ જોવા જઈએ તો માર્કેટ કેપિટલાઇઝેશન પણ અત્યારના લગભગ જે $3.5 ટ્રિલિયન આસપાસ ચાલે છે, એ લગભગ આપણે આશા રાખીને ચાલે કે $12 ટ્રિલિયન આસપાસ માર્કેટ કેપ પણ આવનારા 12 થી 13 વર્ષમાં આપણે થતું જોઈ શકાશે. સો વી આર ટોકિંગ અબાઉટ ઓલમોસ્ટ 4 times growth in the market capitalization આવનારા 12 થી 14 વર્ષની વચ્ચે. એબ્સોલ્યુટલી. તો ઓફકોર્સ એક જે આપણે 75 વર્ષની તો ઉજવણી કરી રહ્યા છીએ, પણ આગળ પણ આપણે એક સુવર્ણકાળ તરફ જ આગળ વધી રહ્યા છીએ, ને જે પ્રધાનમંત્રીનું 2025 સુધી $5 ટ્રિલિયન ઇકોનોમી બનાવવાનું છે. આઈ થિંક એના પર આપણે એક સ્ટેડીલી બટ શ્યોરલી ગુજરી રહ્યા પહોંચી રહ્યા છે. પણ દીપન, તમે એક વાત કરી કે જ્યારે બી કોઈ બી આપણે એક ઇમર્જિંગ માર્કેટ છે અને ઇમર્જિંગ કન્ટ્રી છે, હજી પણ ડેવલપિંગ કન્ટ્રીઝમાં આપણું નામ આવતું હોય છે, પણ હવે એ સિનારીઓ થોડો ચેન્જ થઈ રહ્યો છે. અને તમે જે રાઇટલી કીધું કે જ્યારે આવા ચેન્જીસ આવતા હોય ત્યારે રાઇટ કાઇન્ડ ઓફ રિફોર્મ્સ આવવા જોઈએ રાઇટ ટાઈમ પર, તો એક એની એક અસર આપણને આગળ જતાં ઘણી એક ટ્રિપલ કે ડબલ થતી દેખાતી હોય છે. પણ સાથે સાથે એ જ ચેન્જીસ ઇન્વેસ્ટરના માઇન્ડમાં પણ આવવા જરૂરી છે. તો તમને શું લાગે છે કે ઇન્વેસ્ટર પર સે, ઇન્વેસ્ટરની ઇન્વેસ્ટમેન્ટ સાયકોલોજી કેવી રીતે ચેન્જ થતા તમે જોઈ છે? A very important question, and I have been in the market for last 30 years. પણ આ રીતનું જે રિટેલ પાર્ટિસિપેશન અને આ રીતનું જે રિટેલ કન્વિક્શન, મોર ઇમ્પોર્ટન્ટલી જે ફેથ દેખાડી રહી છે retail investors in equity, I have never seen in my life. And you can speak to Devin Bhai's uncle KR Choksi also, who is a veteran in the stock market for last 50-60 years. Even if you ask him also, એ પણ કહેશે કે આ રીતનું જે આપણે faith, conviction, ઇન્વેસ્ટરનું જોઈ રહ્યા છે ઇક્વિટી માર્કેટમાં, we have never ever seen it before. અને it's a very important and unnoticed development, and I would say બહુ જ positive development for India's economy છે. કારણ કે હવે અમે જોઈ રહ્યા છે કે જે પણ રિટેલના સેવિંગ્સ છે એ પરફેક્ટ રીતના એક પ્રોડક્ટિવ કોઝ માટે ચેનલાઇઝ થઈ રહ્યા છે. બિકોઝ જ્યારે તમે શેરોમાં ઇન્વેસ્ટ કરો, બેઝિકલી યુ આર એન્ગેજિંગ ઇન નેશન બિલ્ડિંગ. તમે જ્યારે આઈપીઓમાં ઇન્વેસ્ટ કરો છો, સેકન્ડરી માર્કેટમાં ઇન્વેસ્ટ કરો છો, તો દેટ મની ઇઝ ગોઈંગ ઇન ટુ બિઝનેસીસ. Those businesses are creating opportunities for jobs. They are securing the nation by going in for exports. They are contributing by way of taxes. એટલે the most important development, I would say, in the last 2-3 years, more so last 2-3 years, is કે જે રીતના રિટેલનું ફેથ છે. અને આપણે જોયું છે કે જે એપ્રિલ મે જૂનનું જે કરેક્શન હતું, it was quite a severe correction. એ કરેક્શન સિવાય પણ despite the correction, retail flows એકદમ સ્ટ્રોંગ રહ્યા છે. તો this is a very good development. અને હવે જેમ જેમ માર્કેટ સુધરતું જશે, I think you will see even more money coming into retail flows. અને જે રીતના નવા ડીમેટ અકાઉન્ટ ખુલ્યા છે, કેટલા કરોડોના નવા ડીમેટ અકાઉન્ટ ખુલ્યા છે, મ્યુચ્યુઅલ ફંડના ફોલિયોઝ વધ્યા છે. સો નાઉ ઇન્વેસ્ટિંગ ઇન ઇક્વિટી એક જાતનું મેઇન સ્ટ્રીમ થઈ ગયું છે. ઇટ ઇઝ becoming the main form of savings for Indian households. And I think we are going the American way, જ્યાં દરેક ફેમિલી પાસે થોડું ઘણું ઇન્વેસ્ટમેન્ટ ઓલવેઝ હોય in equity, directly into shares કે through mutual funds. So I think that this is a golden period, unseen before, an unbelievable period, જ્યાં આટલા રિટેલના પૈસા આવી રહ્યા છે. અને જ્યારથી FI આવ્યા છે, we were always at the mercy of the FIIs. એ લોકો માલ વેચી જાય ત્યારે આપણું માર્કેટ એકદમ પાણી થઈ જતું હતું. પણ આપણે જોયું છે છેલ્લા 2 વર્ષમાં કે FI નું સોલિડ સેલિંગ આવ્યું છે.
હજારો કરોડ રૂપિયાનું સેલિંગ આવ્યું છે એ બધું અબ્ઝોર્બ થઈ ગયું છે. દેટ ઇઝ રિયલી વેરી પોઝિટિવ ફ્રોમ લોંગ ટર્મ કેપિટલ માર્કેટ ડેવલપમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂ. એબ્સોલ્યુટલી દીપન, તમે એકદમ સાચી વાત કહી છે. પણ દેવેનભાઈ, ઓફકોર્સ એક ગ્રોથ સ્ટોરીમાં બધા જ એક પાર્ટિસિપેટ થતા હોય છે, અને અત્યારે આપણે એ સિનારીઓ જોઈ રહ્યા છીએ જે લાસ્ટ 75 યર્સમાં આપણે જોયું તબક્કાવાર જે રીતનો આપણી ગ્રોથ સ્ટોરી થઈ છે. ને અત્યારે આઈ થિંક એવો જ પીરિયડ આપણે વિટનેસ કરી રહ્યા છીએ કે બધા સેક્ટર્સ મોરલેસ આપણી ફર્ધર ગ્રોથ સ્ટોરીમાં પાર્ટિસિપેટ થઈ રહ્યા છે. તમે કઈ રીતે જોઈ રહ્યા છો? કયા તમને સેક્ટર્સ એવા લાગે છે કે હવે આગળ જતાં વધારે પરફોર્મ કરશે અને આગળની ગ્રોથ સ્ટોરીને એક પુશ આપી શકશે? તો આઈ થિંક બહુ સરસ પ્રશ્ન છે આપનો. ઇન્ડિયાની ઇકોનોમીની અંદર ગ્રોથ માટેના જે ડ્રાઈવર્સ છે તેની અંદર જે મોટું ફેબ્રિક આપણે જે વાત કરી રહ્યા છે તેમાં સૌથી પહેલા તો જે ગવર્મેન્ટે 110 લાખ કરોડનું આવનારા 10 વર્ષ માટે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ફોકસ મૂક્યું છે એ સૌથી પહેલો મુદ્દો બતાવે છે કે ઇન્ડિયાની ઇકોનોમી અહીંયા આગળથી એક મોટા લેવલ પર ગ્રો થવા માટે તૈયાર થઈ છે. એના ભાગરૂપે લગભગ 7.5 લાખ કરોડ રૂપિયાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્પેન્ડિંગ આ વર્ષમાં ગવર્મેન્ટે બજેટમાં એલોકેટ કર્યું છે. આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે રોડ, રેલવે, પોર્ટ, સી પોર્ટ અને એરપોર્ટ, આઈ થિંક આપણે જે દરેક રિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને કહીએ જે ગ્રો કરવા માટે ઇકોનોમીને જરૂરી છે તેનામાં આ પૈસા ખર્ચાવાના છે. અને સાથે સાથે જે ઇન્ફોર્મેશન હાઈવે જે 5G થકી આઈ થિંક આપણે નવો ગ્રોથ ઇકોનોમી માટે લાવવા માંગીએ છીએ તેને માટે પણ આ જે રિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઓન ગ્રાઉન્ડ છે એક પૂરક રૂપ સાબિત થશે, એક ગ્રોથ માટેનું એક આઈ થિંક કેટાલિસ્ટ સાબિત થશે. તો મારું એક એવું માનવું છે કે ઇન્ડિયાની ઇકોનોમીને ગ્રો કરવા માટે ગવર્મેન્ટે જે રીતે આવનારા 10 વર્ષનું એક વિઝન રોડમેપ મૂક્યો છે એ બહુ ક્લિયર છે. 5G ના રોલઆઉટ સાથે મારું એક એવું માનવું છે કે ઇકોનોમીની અંદર એફિશિયન્સી સાથે એક ગ્રોથ આવશે. એગ્રીકલ્ચર, એજ્યુકેશન, હેલ્થ કેર ઇન્ફ્રાસ્ટ્રક્ચર, હેલ્થ રિલેટેડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, મીડિયા અને એન્ટરટેનમેન્ટ, ઈ કોમર્સ, ગેમિંગ બિઝનેસ, ફાઇનાન્શિયલ બિઝનેસ, ઇન્વેસ્ટમેન્ટ બિઝનેસ, દરેક બિઝનેસીસ જે છે એ ઇન્ફોર્મેશન હાઈવે પર ચાલવા માટે આગળ વધશે. અને જેમ જેમ એ ઇન્ફોર્મેશન હાઈવે પર આગળ ચાલશે તેમ તેમ આઈ થિંક ઇકોનોમીની અંદર એક ગ્રોથ બહુ સુરક્ષિતપણે આવવાનું ચાલુ થશે, કારણ કે દરેક સર્વિસીસ ઓનલાઈન અવેલેબલ થતી જશે. ઇકોનોમી એકંદરે વધારે પ્રિડિક્ટેબલ ગ્રોથ લેવલ પર આવવાની સ્ટાર્ટ થશે. તો આઈ થિંક એક બાજુ ગ્રાઉન્ડ લેવલનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ને બીજી બાજુ વર્ચ્યુઅલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે 5G અથવા ક્લાઉડ અને ક્લાઉડ કમ્પ્યુટિંગ અને જે બીજા ઇન્ફોર્મેશનના જે ટૂલ્સ છે જેવી રીતે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે કે મશીન લર્નિંગ છે, ડિજિટલ લર્નિંગ છે, બ્લોકચેન છે, આ બધા જે ટૂલ્સ છે તેને કારણે આઈ થિંક આખું જે 5G નું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આખી રિયલ ઇકોનોમીને એક મોટો શેપ આપી શકશે. સો આઈ થિંક વી આર ઇન entering into a very exciting time as far as I think the prosperity is concerned from all point of view. એબ્સોલ્યુટલી દેવેનભાઈ, આપણે એક એક્સાઇટિંગ ટાઈમમાં જઈ રહ્યા છીએ અને આપણે મોર ટુ ઇટ ઇઝ કે આપણે વિટનેસ કરી રહ્યા છીએ અને આપણે ચેન્જીસ જોઈ રહ્યા છે. તો મે બી આપણે એક એ હિસ્ટ્રીમાં આપણે બી એક પાર્ટિસિપેટ થઈ રહ્યા છીએ. પણ અત્યારે આપણે એક બ્રેકનો સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈશું અને આ ચર્ચાને ચાલુ રાખીશું. અમારી સાથે જોડાયેલા રહેજો. બ્રેક પછી આપનું સ્વાગત છે. દીપન, તમે મેન્શન કર્યું કે આપણી ભારતની જે ઇન્વેસ્ટર છે એટલો સક્ષમ છે કે FIIs વગર પણ આપણે આપણા માર્કેટ્સ ચલાવ્યા છે અને એક પ્રોજેક્ટ બી કરે છે કે ભારતીય લોકોનું એની વિચ બેઝ એક સેવિંગ્સમાં ઘણો બધો એક ભાર હોતો હોય છે અનલાઇક વેસ્ટર્ન કન્ટ્રીઝ, અને એ જ હવે એ સેવિંગ પાર્ટ પણ આપણે માર્કેટ્સમાં ઇન્વેસ્ટ થતા જોઈ રહ્યા છે વધારે ને વધારે. પણ સાથે જ કોઈ બી માર્કેટનું જો મોટી રીતે ગ્રોથ જોવો હોય તો FIIsનું પાર્ટિસિપેશન એટલું જ જરૂરી છે. તમારા મતે FIIsનું સાયકોલોજી કઈ રીતે ચેન્જ થતી તમે જોઈ છે ઓવર ધ પીરિયડ ઓફ ટાઈમ, અને ભારત એક ઇમ્પોર્ટન્ટ એવન્યુ છે એ લોકો માટે અત્યારે ઇન્વેસ્ટ કરવા માટે, કઈ રીતની એ લોકોનું ટુવર્ડ્સ ભારતનો વ્યૂ ચેન્જ થતાં તમે જોયો છે? આટલા વર્ષોમાં આઈ હેવ બીન એબલ ટુ ફિગર આઉટ FII સ્ટ્રેટેજી. જ્યારે લાગતું હોય કે એ લોકોએ વેચવું જોઈએ ત્યારે લઈ લે છે, જ્યારે લાગતું હોય કે એ લોકોએ માલ લેવો જોઈએ, સ્ટોક લેવા જોઈએ ત્યારે એ લોકો વેચી જાય છે. એટલે FII ઇઝ વેરી અનપ્રિડિક્ટેબલ. ઇટ ઇઝ એઝ અનપ્રિડિક્ટેબલ એઝ ધ માર્કેટ. અને જે રીતના ગ્લોબલ ફ્લોઝ, ઇમર્જિંગ માર્કેટ ફંડમાં પૈસા આવે છે
અને કયા કન્ટ્રીઝ ગો અપ ધી ઓર્ડર, વિચ કન્ટ્રીઝ ગો ડાઉન ધી ઓર્ડર. આઈ થિંક એ આખું અલગથી સાયન્સ છે, એ આખું અલગથી ચેપ્ટર છે, જેની મને બહુ ખાસ એક્સપિરિયન્સ નથી. ઓલ આઈ કેન સે ઇઝ કે પહેલાં અમે લોકો ખાલી એફઆઈના નંબર્સ ટ્રેક કરતા હતા અને એફઆઈનું સેલિંગ કન્ટિન્યુઅસલી આવતું હતું ત્યારે અમે લોકો મંદીની પોઝિશન યા મંદીનો વ્યૂ લેતા હતા. પણ હવે એટલી સાહસ જરૂરથી છે કે એફઆઈનો ફ્લો નેગેટિવ આવે તો એ ધારો કે ઇન્ડિયન ઇન્વેસ્ટર ખરીદે છે તો વી ફીલ એન્કરેજ્ડ અને એટલો ડર નથી લાગતો પહેલાં જેટલો એફઆઈના સેલિંગ માટે. આઈ એમ નોટ સેઇંગ કે એફઆઈ સેલિંગ વિલ નોટ અફેક્ટ ધ માર્કેટ એની મોર, પણ એક કાઉન્ટર ફોર્સ બની ગયો છે એન્ડ દેટ પ્રોવાઇડ્સ અ બિટ ઓફ અ માર્જિન ઓફ સેફટી. એ થોડું પ્રેશર અબ્ઝોર્બ કરવા માટે એક જાતનું શોક અબ્ઝોર્વર બની જાય છે ઇન્ડિયન મની. અને આઈ થિંક જેમ જેમ ઇન્ડિયન સેવિંગ્સ પૂલ વધી રહ્યું છે એન્ડ ઇન્વેસ્ટિંગ ઇન્ટુ ઇક્વિટી, એટલો કદાચ એફઆઈનો રોલ ઓછો થતો જશે. And that I think is a very positive development. But specifically answering your question કે એફઆઈ આગળ જતા કરશે શું, there is no real answer to it. અને તમે અમુક એફઆઈ જોડે પણ વાત કરશો તો એ લોકો આગળ પણ કોઈ આન્સર છે નહીં. ઓલ વી કેન સે ઇઝ દેટ જ્યારે એ લોકોનું સેલિંગ આવે ત્યારે ડેફિનેટલી આપણે એકવાર કોશિયસ થઈ જવું જોઈએ, બટ વી નીડ નોટ બી એઝ સ્કેર્ડ એઝ વી વર અર્લિયર. જી, અને એ આપણે જોયું છે આપણા માર્કેટે હમણાં એ વિટનેસ કર્યું છે કે વી આર નોટ સ્કેર્ડ, અને આપણે આપણા માર્કેટ્સ ચલાવ્યા છે. એક ગ્રેટેસ્ટ એક્ઝામ્પલ થઈ શકે છે રિસન્ટ ટાઈમ્સમાં. પણ દેવિનભાઈ, તમને શું લાગે છે કે આગળ જતાં જો આપણે મેન્યુફેક્ચરિંગ સેક્ટર જોવું હોય, કારણ કે ત્યાં પણ આપણે એક મેસિવ ગ્રોથ જોઈ રહ્યા છે ને થેન્ક્સ ટુ ઓલ ધ રિફોર્મ્સ આજે સરકારે ઇન્ટ્રોડ્યુસ કર્યા છે, અને જે મેક ઇન ઇન્ડિયાની જે આપણે એક પ્રાઇમ મિનિસ્ટરે ઝુંબેશ ચલાવી છે, એક હેલ્પ કરી રહી છે. પણ મેન્યુફેક્ચરિંગ દ્વારા તમને શું લાગે છે ડોમેસ્ટિક માર્કેટનો ગ્રોથ તમે હવે કઈ રીતનો જોઈ રહ્યા છો? આઈ થિંક બહુ મોટો મુદ્દો આપણે લીધો છે હાથમાં. મારું એવું માનવું છે કે ઇકોનોમીની અંદર આપણે વર્લ્ડ સ્કેલ પર ઓલરેડી એન્ટર થઈ ચૂક્યા છે. અને જે રીતે ભારતે એક પ્રોગ્રામ પુટઅપ કર્યો છે, આત્મનિર્ભર ભારતનો એક પ્રોગ્રામ પુટઅપ કર્યો છે, એક એવું સજેસ્ટ કરે છે કે આપણો દેશ વધારે પડતું સેલ્ફ રિલાયન્ટ થશે પોતાના જ મેન્યુફેક્ચરિંગ થકી. એના ઘણા બધા મોટા ફાયદાઓ થશે, જેમાં એક મહત્વનો ફાયદો થશે કે આપણા ઇમ્પોર્ટના બિલ ઘટવાના સ્ટાર્ટ થશે. અને ઇમ્પોર્ટનું બિલ ઘટવાનું ચાલુ થાય તો ઇકોનોમીની અંદર ડોમેસ્ટિકલી આઈ થિંક આપણે પૈસા સારી રીતે આપણા હાથમાં સાચવી શકશું. મોટો પોઈન્ટ અહીંયા આગળ એક એવો દેખાય છે કે ગવર્મેન્ટે દરેક ક્ષેત્રો ઓપન કર્યા છે. પછી એ માઇનિંગ હોય, ડિફેન્સ હોય, એગ્રીકલ્ચર હોય, ઇન્ડસ્ટ્રી હોય. ઇન્ડસ્ટ્રીની અંદર પીએલઆઈ સ્કીમ થકી લગભગ 14 ડિફરન્ટ સેક્ટર્સની અંદર પીએલઆઈ સ્કીમ ઓલરેડી લોન્ચ કરી છે. અને એના મૂળભૂત પાયાને હિસાબે આપણે જોઈએ તો એની અંદર એકંદરે આવનારા સમયની અંદર નવા ઇન્વેસ્ટમેન્ટના પૈસા પણ ઇન્ડિયામાં ડિપ્લોય થવાના ચાલુ થશે. અને ઓલરેડી ઇન્ક્વાયરી અથવા ઇમ્પ્લિમેન્ટેશન સમ ઓફ ધ પ્રોજેક્ટ્સ આર ઓલરેડી સ્ટાર્ટેડ. તો આઈ થિંક ઇન માય વ્યૂ પોઈન્ટ ઇન્ડસ્ટ્રી માટે ડેફિનેટલી એક સારો પીરિયડ આવવો જોઈએ. ભારત પાસે એક મોટો ફેબ્રિક છે સ્મોલ અને મીડિયમ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝનું, અને એની અંદર જો આપણે સુરક્ષિતપણે આઈ થિંક એક નવો બિઝનેસ ઊભો કરી શકીએ તો સ્મોલ અને મીડિયમ એન્ટરપ્રાઇઝીસને ગ્રો થવા માટે અને આઈ થિંક રૂરલ ઇકોનોમીને ગ્રો થવા માટે એક બહુ મોટો ચાન્સ મળશે. બીજી તરફ જોઈએ તો ઇન્ડસ્ટ્રીને ગ્રો કરવા માટે આઈ થિંક આપણે જે એગ્રો પ્રોસેસિંગનો જે કાર્યક્રમ હાથમાં લીધો છે, સ્ટાર્ટિંગ ફ્રોમ પ્રોક્યોરિંગ ધ ફાર્મ પ્રોડ્યુસ ફ્રોમ ધ ફાર્મ અને ઇન્ડસ્ટ્રીની અંદર એને પ્રોસેસ કરીને પછી રિટેલ લેવલ પર વેચવા માટેનો એ જે પ્રોગ્રામ જે છે એ પ્રોગ્રામ પણ આઈ થિંક એક બહુ સુરક્ષિત રીતે રૂરલ ઇકોનોમીને ટ્રાન્સફોર્મ કરશે. તો એક બાજુ રૂરલ ઇકોનોમીને ટ્રાન્સફોર્મ કરવા માટે એવી સોશિયલિસ્ટિક યોજના જેવી રીતે જનધન યોજના, આધાર યોજના અથવા મોબાઈલને કારણે કનેક્ટિવિટી આપતી અને ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર થકી લોકોના ઘરમાં પૈસા આપવા, મિનિમમ સપોર્ટ પ્રાઇસ સાથે ફાર્મરને આઈ થિંક સુરક્ષિતતા આપવી, ફાર્મરને આઈ થિંક હેલ્થ ઇન્સ્યોરન્સ અથવા તમારે ફાર્મ ઇન્સ્યોરન્સ જેવા પ્રોડક્ટ આપવા. આ બધા પ્રોડક્ટને કારણે રૂરલ ઇકોનોમીની અંદર જે પૈસા આવવાના સ્ટાર્ટ થાય અને એના જે ગ્રોથ આવવાનો ચાલુ થાય એના થકી ઇકોનોમીની અંદર પણ મોટો ગ્રોથ આવે, કારણ કે કોર્પોરેટ સેક્ટર ઇઝ ધ રિફ્લેક્શન ઓફ ધી એન્ટાયર કન્ઝમ્પશન હેપનિંગ ઇન ધ ઇકોનોમી. તેને કારણે કોર્પોરેટ સેક્ટરમાં પણ ગ્રોથ મોટો આવવાનો ચાલુ થાય. સો બોથ ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટ્સ એઝ વેલ એઝ કન્ઝ્યુમર પ્રોડક્ટ્સ કોર્પોરેટ સેક્ટરની અંદર આજે રૂરલ ઇકોનોમીમાં ગ્રોથ આવે છે એને કારણે સુરક્ષિત રીતે આગળ વધે એવું હું માનીને ચાલુ છું. તો આઈ થિંક ઓવરઓલ ઇન્ડસ્ટ્રી માટે આ એક ઇન્ટિગ્રેટેડ ગ્રોથ માટેની ઓપોર્ચ્યુનિટી રહેશે એવું આપણે સમજીને ચાલીએ છીએ. જી, સાચી વાત કહી તમે દેવેનભાઈ.
પણ દીપન ભારતનો એક વિથ પ્રાઇડ વોટ વી કેન સે ઇઝ કે ભારતે પોતાની હવે પોઝિશન વર્લ્ડ મેપ પર બનાવી દીધી છે. હવે બધા જ ભારતને જોયા વગર દે કેટલું બી રજિસ્ટ કરે દે હેવ ટુ લુક એટ ઇન્ડિયા. ગમે તે સિચ્યુએશન હોય, આપણે એક ઉભરીને આવી રહ્યા છે ને આપણે એક અલગ પ્રકારની એક જગ્યા બનાવી છે. ગ્લોબલ માર્કેટ્સ અને ગ્લોબલ વ્યૂ તમને શું લાગે છે કે ઇન્ડિયા તરફ અને ઇન્ડિયન માર્કેટ્સ તરફ અને ઇન્ડિયન ઇકોનોમી તરફ તમે ચેન્જ થતા જોયો છે ને કયા કારણો છે જેથી તમને લાગે છે કે આ ચેન્જ આપણે જોઈ શક્યા છે? આઈ થિંક ઇન્ડિયાની જે પોલિસીઝ છે, જે ડેમોગ્રાફિક ઓપોર્ચ્યુનિટી છે, ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ છે, સાઇઝ ઓફ ધી ઇકોનોમી છે, that has been very well recognized globally. અને એના કારણે વી આર ગોઈંગ ટુ સી મોર એન્ડ મોર ઇન્ટરેસ્ટ ઇન્ટુ ઇન્ડિયા. અને એ ઇન્ટરેસ્ટ નોટ ઓનલી ફ્રોમ ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટર્સ, પણ પ્રાઇવેટ ઇક્વિટીના પણ પૈસા આવે છે. અને જે MNC કંપનીઝ છે, ગ્લોબલ જાયન્ટ્સ છે, they also want to increase their presence in India. So I think on the whole જે પણ છેલ્લા 7-8 વર્ષમાં ગવર્મેન્ટે પોલિસીઝ ફોલો કરી છે એનું આપણે પોઝિટિવ ઇફેક્ટ અહીંયા હમણાં જોઈ રહ્યા છે. અને ધારો કે આ જ પોલિસી સપોર્ટિવ પોલિસીઝ ફોલો કરશું, then I think we will garner even more attention of the world, and our importance in the global economy, our importance in the political landscape globally will certainly improve. Already over the last 8-10 years, we have seen so much of progress being made on that front, and sky is the limit. There are countries like China, Europe, US, which have got very high influence, and we are nowhere close to that. So we have a long runway for growth on this front. પણ એક ક્વિકલી દીપન, તમને શું લાગે છે કે હવે આગળ જતાં કયા સેક્ટર્સ વિલ આઉટપ્લે? We are very positive on banks and software. I think they are the two sectors, big sectors, જ્યાં લાગે છે કે સારું એવું આઉટ પરફોર્મન્સ જોવા મળશે. Apart from that, I think consumption is picking up, so a positive on auto ancillary as well, and real estate also is looking very good. These are the top 3 or 4 sectors in my opinion. But આમ જોવા જાઓ તો મારા હિસાબે commodities સિવાય બધા સેક્ટર આમ સારા લાગે છે. Whether it's building material, whether it is telecom, or whether it is pharmaceutical. Of course, pharmaceutical you have to be a bit selective. But except for commodities, લગભગ બધા જ સેક્ટર સારા લાગે છે. અને selectively બધા જ સેક્ટરની કંપનીઓ should do very well over the next 2-3 years or so. So I'm very positive on the market per se. જી દીપન અને દેવેનભાઈ, ઘણો આભાર તમારો આજે અમારી સાથે જોડાવા બદલ. અને વી હોપ કે વી અચીવ મોર એન્ડ મોર. અને આપણે જ્યારે 100 years ઓફ ઇન્ડિપેન્ડન્સ હોય ત્યારે આપણને ખબર નથી આપણે ક્યાં હશું, પણ વી અગેન ડિસ્કસ આર ગ્રોથ સ્ટોરી. અને આઈ એમ શ્યોર કે ત્યાં સુધીમાં તો આપણે ઘણા આગળ નીકળી ગયા હશું, ભારત ઘણું આગળ નીકળી ગયો છે. ઘણો આભાર તમારો આજે અમારી સાથે જોડાવા બદલ. અને સાથે જ મને પણ આપશો રજા, પણ જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.